તો ફિલ્મ અભિનેત્રી અને કોંગ્રેસના નેતા ઉર્મિલા માતોડકર વિરુદ્ધ નોંધાઈ ફોજદારી ફરિયાદ. ભાજપના નેતા સુરેશ નકુઆએ આ ફરિયાદ દાખલ કરી છે. ઉર્મિલા પર ધાર્મિક લાગણી દુભાવવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. હિન્દુ ધર્મ વિશે કથિત ટિપ્પણી ઉર્મિલાએ કરી હતી. ટીવી શો દરમિયાન કરેલી ટિપ્પણીને લઈને આ ફરિયાદ દાખલ થઈ છે. મુંબઈ ઉત્તરથી હાલ કોંગ્રેસના ઉમેદવાર છે ઉર્મિલા માતોડકર, ત્યારે ઉર્મિલાની સામે હવે ધાર્મિક લાગણી દુભાવવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભાજપના નેતા દ્વારા આ ફરિયાદ દાખલ કરી છે. ઉત્તર મુંબઈથી હાલ કોંગ્રેસના ઉમેદવાર ઉર્મિલા માતોડકર, ત્યારે ટીવી શો દરમિયાન કરેલી ટિપ્પણીને લઈને આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો હાર્દિક પટેલ અને ઉર્મિલા માતોડકર આજે મુંબઈમાં હશે એક મંચ પર. નોર્થ મુંબઈથી કોંગ્રેસ ઉમેદવાર છે ઉર્મિલા માતોડકર, ત્યારે હાર્દિક પટેલ ઉર્મિલા માતોડકરની રેલીને સંબોધિત કરવા માટે મુંબઈ પહોંચશે. ગુજરાતી મતદારોને લોભાવવા માટે હાર્દિકને મુંબઈમાં પ્રચાર કરાવવાનો છે. ઉર્મિલા માતોડકર કોંગ્રેસમાંથી ઉમેદવાર છે, ત્યારે ગુજરાતી મતદારોને રીઝવવા માટે હવે કોંગ્રેસ હાર્દિક પટેલને મેદાનમાં ઉતારી રહ્યું છે. હાર્દિક પટેલનું નામ સ્ટાર પ્રચારકોની યાદીમાં છે, ત્યારે હાર્દિક આજે ઉર્મિલા માટે પ્રચાર કરવા માટે મુંબઈની ધરતી પર હશે.